Now we will start the thalassemia. Alpha thalassemia is a genetic disorder where there's a deficiency in the production of the alpha globin chains of hemoglobin, which is the oxygen-carrying protein in red blood cells. Now, what is hemoglobin? Hem and globin that is found in the red blood cell. એરિથ્રોપોઇસિસ ની જ્યારે પ્રોસેસ થાય ત્યારે સ્ટેમ સેલમાંથી કોલોરીફોર્મી યુનિટમાંથી પ્રો એરિથ્રોબ્લાસ્ટ, ઇન્ટરમીડિયેટ નોર્મોબ્લાસ્ટ, લેટ નોર્મોબ્લાસ્ટ, પ્રો એરિથ્રોબ્લાસ્ટ, અર્લી નોર્મોબ્લાસ્ટ, ઇન્ટરમીડિયેટ નોર્મોબ્લાસ્ટ, લેટ નોર્મોબ્લાસ્ટ, રેટિક્યુલોસાઇટ અને મેચ્યોર એરિથ્રોસાઇટ આવી રીતે સિક્વન્સ છે એની સ્ટેજની. તો ઇન્ટરમીડિયેટ નોર્મોબ્લાસ્ટ વખતે પહેલી વખત હિમોગ્લોબિન એપિયર થાય છે અને જ્યારે આરબીસી મેચ્યોર થઈ જાય તો એમાં ન્યુક્લિયસ નથી હોતું, માત્ર હિમોગ્લોબિન હોય છે. આ હિમોગ્લોબિનનું આખું નામ છે હિમ અને ગ્લોબિન. હિમ એટલે આયરન પોર્શન છે અને ગ્લોબિન એ પ્રોટીન પોર્શન છે. ઇટ ઇઝ કોલ્ડ એઝ એ ક્રોમોપ્રોટીન. ક્રોમોપ્રોટીન કલરિંગ પ્રોટીન છે, રેડ કલરનું છે. ક્રોમ એટલે કલર, ક્રોમોપ્રોટીન. ઇટ ઇઝ ઓલ્સો કોલ્ડ એઝ એ કોન્જ્યુગેટેડ પ્રોટીન. એટલે નોન પ્રોટીન પાર્ટ જે છે પ્રોટીન પાર્ટ સાથે અટેચ હોય, દાખલા કે આયરન છે નોન પ્રોટીન પાર્ટ છે, ઇટ ઇઝ અટેચ વિથ ધ પ્રોટીન પાર્ટ, તો ઇટ ઇઝ કોલ્ડ એઝ એ કોન્જ્યુગેટેડ પ્રોટીન. તો હિમોગ્લોબિન, હિમ અને ગ્લોબિન, હિમ એટલે આયરન છે અને ગ્લોબિન જે છે એ પ્રોટીનનો ભાગ છે. પ્રોટીન છે એમાં બે આલ્ફા ચેન છે અને બે બીટા ચેન છે. તો જ્યારે આલ્ફા ચેનની અંદર જે એમાઇનો એસિડ છે, બીટા ચેનમાં એમાઇનો એસિડ છે, એની સિક્વન્સ ફિક્સ છે. પહેલો આ એમાઇનો એસિડ, બીજો આ એમાઇનો એસિડ, ત્રીજો આ એમાઇનો એસિડ, એવી સિક્વન્સ ફિક્સ છે. તો આલ્ફા ચેનનું આખું અરેન્જમેન્ટ કેવું છે, બીટા ચેનનું અરેન્જમેન્ટ કેવું છે આપણે જોઈએ. પછી આલ્ફા ચેન ક્યારે બગડી શકે અને આલ્ફા થેલેસેમિયા થાય તો પેથોલોજીકલ ચેન્જીસ શું થાય અને સાઇન સિમ્ટમ્સ કયા આવે. તો ઇટ ઇઝ અ જીનેટિક ડિસઓર્ડર. કારણ કે આ જે બધું જે કોડિંગ છે, પ્રોટીન બનાવવાનું જે કોડિંગ છે એ પ્રોટીન માટે તમે ઓલરેડી જાણો છો. સિન્થેસિસ ઓફ પ્રોટીન માટે શું છે કે જે દરેક સેલના અંદર જે ન્યુક્લિયસ હોય એમાં જે ક્રોમોઝોમ હોય, 23 પેર ક્રોમોઝોમ, આ ક્રોમોઝોમ દોરેલું છે અહીંયા, જે ક્રોમોઝોમ હોય એક દરેક ક્રોમોઝોમ પર અલગ અલગ કોડિંગ લખેલા છે જેનાથી અલગ અલગ પ્રકારના પ્રોટીન બનતા હોય છે. તો હવે આ આલ્ફા ચેન માટેનું જે કોડિંગ છે 16 નંબરના ક્રોમોઝોમ પર છે. જો આ કોડિંગ બગડે તો આલ્ફા ચેન કેવી રીતે બને છે, તો જેમાં 20 પ્રકારના જે એમાઇનો એસિડ છે તો એમાં ફિક્સ જ છે કે પહેલો એમાઇનો એસિડ આ, બીજો એમાઇનો એસિડ આ, ત્રીજો એમાઇનો એસિડ આ. એમાં સહેજ પણ વેરિએશન આવે, એમાઇનો એસિડ વધી ગયા, ઘટી ગયા અથવા તો બદલાઈ ગયા તો એ ચેન બરાબર બનશે નહીં, એ બરાબર કામ કરશે નહીં. તો આ જે જીનેટિક ડિસઓર્ડર છે, આલ્ફા ચેન બગડે છે એટલા માટે એને કહે છે આલ્ફા થેલેસેમિયા. આપણે વધારે ડિટેલ આપણે વિડીયોમાં જોઈએ. તો ઇટ ઇઝ અ જીનેટિક ડિસઓર્ડર વેર આલ્ફા ગ્લોબિન, બે ચેન છે આલ્ફા ચેન અને બીટા ચેન. ગ્લોબિનમાં બે ચેન છે, બે આલ્ફા અને બે બીટા. તો આલ્ફા ગ્લોબિન, હિમોગ્લોબિનમાં આલ્ફા ગ્લોબિન છે એ બગડી જાય છે. Normally, hemoglobin is made up of 4 globin chains, each bound to a heme group. There are 4 major types of globin chains. પ્લીઝ માઇક બંધ કર દો તમારું. કોણ વગાડે છે યાર? તમારા માઇક બંધ કર દો પ્લીઝ. 4 ટાઈપ્સ ઓફ ગ્લોબિન ચેન. જો 1 2 3 4 બે આલ્ફા અને બે બીટા. દરેક ચેનની અંદર એક હિમ ગ્રુપ છે. હિમ જે છે આયરનનું બનેલું છે. એક હિમ સાથે એક ઓક્સિજન બાઇન્ડ થાય એટલે એક હિમોગ્લોબિનના મોલેક્યુલ સાથે 4 ઓક્સિજન બાઇન્ડ થાય. પ્લીઝ માઇક બંધ કર દો તમારે યાર. Alpha, beta, gamma, and delta. These 4 globin chains combine in different ways to give rise to different kinds of hemoglobin. First, there's દાખલા કે એમાં 4 પ્રકારની ચેન બની શકે છે, આલ્ફા, બીટા, ગામા અને ડેલ્ટા. એ પ્રમાણે અલગ અલગ હિમોગ્લોબિન બને. કાઇન્ડ ઓફ હિમોગ્લોબિન જુઓ. hemoglobin F, or HbF, where F stands for fetal hemoglobin. એક હિમોગ્લોબિનની વેરાયટી છે જેને કહેવાય ફીટલ હિમોગ્લોબિન, HbF. And it's made of 2 alpha globin and 2 gamma globin chains. જે ફીટલ હિમોગ્લોબિન છે એમાં બે આલ્ફા ચેન અને બે ગામા ચેન હોય છે. એડલ્ટ હિમોગ્લોબિનમાં બે આલ્ફા અને બે બીટા ચેન હોય છે. આ ગામા ચેન છે. માઇક બંધ કર દો તમારું.
એક વેઇટ મિનિટ, હું આ 2 મિનિટ સ્ટોપ કરું છું શેરિંગ કરવાનું. બોલા તો હાલો ઓકે, હવે અવાજ નહીં આવે, મેં 1 મિનિટ કરી દીધા છે. નાઉ કાઇન્ડ્સ ઓફ હિમોગ્લોબિન, 2 આલ્ફા ચેન અને 2 ગામા ચેન. તો ફિટલ હિમોગ્લોબિન એક વેરાયટી છે જેનું નામ છે, જે ફિટસની અંદર જોવા મળે, જેમાં 2 આલ્ફા અને 2 ગામા ચેન. Hemoglobin A, or HbA, is the major form of adult hemoglobin, and it's made of 2 alpha globin and 2 beta globin chains. હિમોગ્લોબિન A, that is adult hemoglobin, જેમાં 2 આલ્ફા ચેન અને 2 બીટા ચેન છે. Finally, hemoglobin A2, or HbA2, amounts for a small fraction of adult hemoglobin in the blood, and it's made of 2 alpha globin and 2 delta globin chains. હિમોગ્લોબિન A2 થોડાક પ્રમાણમાં જોવા મળે, એમાં 2 આલ્ફા ચેન અને 2 ડેલ્ટા ચેન આવેલી હોય છે. આ રીતે હિમોગ્લોબિનની ટાઈપ્સ છે અલગ અલગ. Alpha chain synthesis is controlled by 4 alpha genes, 2 on each copy of chromosome 16. આલ્ફા ચેનનું જે છે ને, આ ક્રોમોઝોમ દોરેલું છે. તો આલ્ફા ચેનનું જે કોડિંગ છે એ 16 નંબરના ક્રોમોઝોમ પર છે. 23 પેર ક્રોમોઝોમ હોય, એમાં 16 નંબરની જે આ પેર છે, તો આ 16 નંબરનું જે છે ને, એમાં આલ્ફા ચેનનું કોડિંગ આલ્ફા 1 અને આલ્ફા 2, 2 આલ્ફા ચેન હોય ને, તો 16 નંબરના ક્રોમોઝોમ પર આવેલું હોય કોડિંગ. And alpha thalassemia is caused by mutations in the alpha genes. હવે આ જે આલ્ફા જીન જે છે, આલ્ફા જીન, આલ્ફા ચેન સિન્થેસિસ કરવા માટેનું જે જીન છે, આ ન્યુક્લિયસની અંદર જે ક્રોમોઝોમ છે, આમાં મ્યુટેશન થાય એટલે એના સ્ટ્રક્ચરમાં ફેરફાર થાય, તો જેનું જે કોડિંગ થાય, એનો જે મેસેજ બનીને જાય, એબનોર્મલ જાય. તો આલ્ફા થેલેસેમિયા કોઝડ બાય મ્યુટેશન ઇન અ આલ્ફા જીન. Most commonly, a gene deletion. મેઇનલી શું થાય, જીન ડિલીટ થઈ જાય. એટલે કે આલ્ફા 1 નું આ જીન છે ડિલીટ થઈ ગયું, આ એક ચેન બનવાનું જીન ડિલીટ થઈ ગયું. બરાબર. The mutations are inherited in an autosomal recessive pattern, which means that you need mutated genes from both parents to get the disease. બંને પેરેન્ટ્સની અંદરથી મ્યુટેશન થયેલા જીન્સ આવે તો ડિસીઝ થાય, આલ્ફા થેલેસેમિયા. આલ્ફા મેજર થેલેસેમિયા અને માઇનર થેલેસેમિયા, એમાં એક જીન્સ એકનું બગડેલું હોય અને બીજાનું સારું હોય, તો પોસિબિલિટી છે કે સારું જીન્સ પેલાના દબાઈ દે બગડેલાને. પણ જો બંનેના જીન્સ બગડેલા હોય તો પોસિબિલિટી છે કે જે મેજર થેલેસેમિયા થવાની શક્યતા છે. If a person has one defective alpha gene, they're called a silent carrier because they don't have symptoms, but they can still pass the gene on to their children. જો એની અંદર આ જીન્સ પડેલું હોય, ડિલીટ થયેલું આલ્ફા જીન પડેલું હોય એક જ, તો ડિફેક્ટિવ જીન છે, તો એની અંદર કોઈ સાઇન સિમ્ટમ્સ થેલેસેમિયાના ના હોય, પણ એ ભવિષ્યમાં મેરેજ કરે તો એનું આ જીન છે બાળકની અંદર જઈ શકે. હવે આ મેલ છે અને સપોઝિંગ ફિમેલ છે, બંનેની અંદર સાયલેન્ટલી આ એક બગડેલું જીન પડેલું છે. હવે બંને બગડેલા જીન જો ભેગા થઈ ગયા તો એ થેલેસેમિયા મેજર થઈ શકે છે. અને એની અંદર પોતાની અંદર કોઈ સિમ્ટમ્સ ના હોય, પણ કેન પાસ જીન્સ ટુ ધ children. બાળકોની અંદર એ સિમ્ટમ્સ આવી શકે છે. If a person has 2 defective alpha genes, the person has alpha thalassemia minor, which causes mild symptoms. This can either be caused by a cis deletion, where mutated genes are on the same chromosome, or a trans deletion, when the mutated genes are on 2 different chromosomes. એટલે ડિફેક્ટિવ જીન હોય. આલ્ફા થેલેસેમિયા માઇનર ક્યારે કહેવાય કે એની અંદર માઇલ્ડ સિમ્ટમ્સ જોવા મળશે. સિસ ડિલીશન, એક જ ક્રોમોઝોમ પર આ બંને જે છે ડિલીટ થઈ ગયા હોય, તો બંને ક્રોમોઝોમ પર એક થોડોક ભાગ ડિલીટ થયો, બીજા ભાગ હોય એટલે એ માઇનર. મેજર કોને કહેવાય? Cis deletion variants are more prevalent in Asian populations, whereas trans deletion variants are more prevalent in African populations. એશિયન લોકોની અંદર આ સિસ ડિલીશન કહેવાય અને આ ટ્રાન્સ ડિલીશન કહેવાય. સિસ એટલે એક જ આના પર ડિલીટ થયેલા હોય અને ટ્રાન્સમાં 2 અલગ અલગ પર ડિલીટ થયા હોય. તો આફ્રિકન પોપ્યુલેશન અંદર ટ્રાન્સ ડિલીશન વધારે જોવા મળે છે અને એશિયન પોપ્યુલેશન અંદર સિસ ડિલીશન વધારે જોવા મળે છે. If there are 3 defective alpha genes, there's moderate disease called hemoglobin H, or HbH disease. This is caused by excess beta chains, which clump together within developing red blood cells to form tetramers, or beta 4.
ફરીથી ધ્યાનથી સાંભળો શું કહેવા માંગે છે તે. If there are 3 defective alpha genes, 3 ડિફેક્ટિવ આલ્ફા જીન્સ, જ્યાંથી આલ્ફા ચેન બને જેના 3 જીન બગડેલા છે એના ક્રોમોઝોમની અંદર, તો શું થશે? there's moderate disease called hemoglobin H આ બીમારીનો છે હિમોગ્લોબિન H કહેવાશે. This is a moderate disease. or HbH disease. તો એનું નામ છે HbH disease. This is caused by excess beta chains, which આમાં બીટા ચેનનું પ્રમાણ વધી જશે આલ્ફા ચેનના કમ્પેરિઝનમાં, કારણ કે સરખી હોવી જોઈએ ને, 2 આલ્ફા અને 2 બીટા ચેન હોય, જેની જગ્યાએ બીટા ચેનનું પ્રમાણ વધારે, આલ્ફા ચેનનું પ્રમાણ ઓછું. clump together within developing red blood cells to form tetramers or beta 4 તો એને બીટા 4 કહેવાશે, ટેટ્રામર્સ અથવા બીટા 4 and give કહેવાશે. rise to a form of hemoglobin called hemoglobin H. આવા પ્રકારના હિમોગ્લોબિનને હિમોગ્લોબિન H કહેવાશે, જેમાં બીટા ચેનનું પ્રમાણ વધારે, આલ્ફા ચેનનું પ્રમાણ ઓછું. HbH molecules cause hypoxia in 2 ways. તો આના મેઇન હિમોગ્લોબિનનું કામ શું છે? હિમ અને ગ્લોબિન. તો એનું મેઇન કામ છે ઓક્સિજનને બાઇન્ડ કરીને ઓક્સિજનને પહોંચાડવું. તો ઓક્સિજન હિમોગ્લોબિન બરાબર નહીં બન્યું હોય તો ઓક્સિજન બરાબર બાઇન્ડ નહીં થાય, અને એના કારણે ઓક્સિજન જે છે સેલ સુધી નહીં પહોંચે. ડેફિશિયન્સી ઓફ ઓક્સિજન ઇઝ ધેટ કન્ડિશન કોલ્ડ છે હાઇપોક્સિયા. ઓક્સિજનનું પ્રમાણ ઘટવું સેલ ટિશ્યુને શું કહેવાશે? હાઇપોક્સિયા. તો કેવી રીતે હાઇપોક્સિયા કરશે HbH? જુઓ. First, they damage the red blood cell membrane, resulting in intramedullary hemolysis. ઇન્ટ્રામેડ્યુલરી હિમોલાઇસિસ. મેડ્યુલરી કેવિટી એટલે જે બોન, લોંગ બોન છે એની અંદર જે કેવિટી છે એને શું કહેવાય? મેડ્યુલરી કેવિટી, જેની અંદર બોન મેરો છે, અને જેની અંદરથી સ્ટેમ સેલની અંદરથી કોલોનિક ફોર્મિંગ યુનિટ E અને એની અંદરથી આરબીસી બને છે, એરિથ્રોપોઇસિસ થાય છે. તો ત્યાં ઇન્ટ્રામેડ્યુલરી હિમોલાઇસિસ જ થઈ જાય, એટલે કે બોન મેરોની અંદર જ ત્યાં આગળ ડેવલપ થતી વખતે જ આરબીસી તૂટી જાય, હિમોલાઇસિસ થઈ જાય. એને કહેવાશે ઇન્ટ્રામેડ્યુલરી હિમોલાઇસિસ. હિમો બ્લડ અને એમાં આરબીસી નું લાઇસિસ થાય, એને કહેવાશે હિમોલાઇસિસ. ઇન્ટ્રામેડ્યુલરી એટલે બોન મેરોની અંદર. Or red blood cell breakdown in the bone marrow, or extravascular hemolysis, when red blood cells are destroyed by macrophages in the spleen. એક્સ્ટ્રાવાસ્ક્યુલર હિમોલાઇસિસ એટલે કે આ મેક્રોફેજ છે, આ આરબીસી ને મારી નાખશે સ્પ્લીનની અંદર. જનરલી મેક્રોફેજ છે એ આરબીસી ને નહીં મારે, તો આવો એબનોર્મલ હિમોગ્લોબિન હશે તો આ મેક્રોફેજ છે આખા આરબીસી ને ગળી જશે, મારી નાખશે. ધીસ ઇઝ કોલ્ડ એઝ એક્સ્ટ્રાવાસ્ક્યુલર હિમોલાઇસિસ. જ્યારે સ્પ્લીનમાંથી જતા હશે ત્યારે મેક્રોફેજ વિલ ગોઈંગ ટુ કિલ. Second, HbH has a very high affinity for oxygen and doesn't release oxygen to the tissues. અચ્છા, હવે એફિનિટી એટલે શું છે? બાઇન્ડિંગ કેપેસિટી. એક તો જનરલી 2 આલ્ફા ચેન ને 2 બીટા ચેન ને હિમોગ્લોબિન હોય, એ રીતનું હિમોગ્લોબિન બનેલું, એમાં હિમ હોય, તો એ લૂઝલી બાઇન્ડ થાય. ઓક્સિજન છે એ લૂઝલી બાઇન્ડ થાય, એકદમ ફર્મ બાઇન્ડ ના થાય, બહુ જ સ્ટ્રોંગલી અટેચમેન્ટ ના હોય, લૂઝ અટેચમેન્ટ. એટલે કે જ્યારે લંગ્સમાંથી ઓક્સિજન લઈ અને સેલ સુધી પહોંચાડવાનો હોય તો સેલ આગળ જ્યારે પહોંચે તો એ ઇઝીલી ઓક્સિજન છૂટો થવો જોઈએ, ડિટેચ થવો જોઈએ. તો અહીં આગળ ઓક્સિજનની એફિનિટી એટલી બધી સ્ટ્રોંગ થઈ જાય છે આ હિમોગ્લોબિન H ની અંદર કે ઓક્સિજન જલ્દી છૂટો પડતો નથી આયરનની સાથેથી. આના સ્ટ્રક્ચરના કારણે ઓક્સિજન જલ્દી ડિટેચ થવો જોઈએ, એ ડિટેચ થતો નથી. એના કારણે ઓક્સિજન બાઇન્ડ થયેલો રહેશે અને સેલ ટિશ્યુ આગળ ઓક્સિજન પહોંચાડશે નહીં. એના કારણે પણ હાઇપોક્સિયા થાય, ઓક્સિજન ઓછો સપ્લાય થાય. And a consequence of hypoxia is that it signals the bone marrow, as well as extramedullary tissues like the liver and spleen, to increase production of red blood cells. અને હાઇપોક્સિયાના કારણે શું થશે કે જ્યારે બ્લડના બોડીના સેલને ઓક્સિજન નહીં મળે, તો કિડનીને પણ ઓક્સિજન નહીં મળે, તો એરિથ્રોપોઇટિન રિલીઝ થશે. એટલે લીવર સેલ, કિડની અને બોન મેરો બધા પ્રોડક્શન આરબીસીનું કરવામાં મદદ કરશે. આરબીસીનું પ્રોડક્શન વધશે, ઇન્ક્રીઝ આરબીસી કાઉન્ટ. This can cause the bones that contain bone marrow, as well as the liver and the spleen, to enlarge. અને આવું કરવાના કારણે બોન મેરો બગડી શકે છે, લીવર એનલાર્જ થઈ શકે છે, સ્પ્લીન એનલાર્જ થઈ શકે છે. ઓવરલોડ આવે લીવર ઉપર, સ્પ્લીન ઉપર, તો એના એનલાર્જમેન્ટ થવાની શક્યતા હોઈ શકે છે. Finally, if all 4 alpha genes are deleted, it results in HB Bart's hydrops fetalis. The problem 4 જીન ખલાસ થઈ ગયા. પહેલામાં 3 બગડેલા હતા, હવે 4 જીન, 2 આલ્ફા અને 2 બીટા, સોરી, આલ્ફા 1, આલ્ફા 2, આલ્ફા 1, આલ્ફા 2, 4 જીન આલ્ફાના ખલાસ થઈ ગયા. તો એનાથી હિમોગ્લોબિનનો એક બીમારી થાય છે, HB Bart's hydrops fetalis. Hydrops fetalis જો એમાં શું થાય? problem here begins during fetal life, where gamma chains form tetramers in the absence of alpha chains, called જો
આપણે ઓલરેડી જોઈ ગયા કે જે ફિટલ હિમોગ્લોબિન છે HbF એમાં 2 આલ્ફા ચેન અને 2 ગામા ચેન છે. પણ જ્યારે આલ્ફા ચેન બનતી નથી તો ખાલી ગામા ચેન જ બનશે. બાળક ગર્ભની અંદર ડેવલપ થઈ રહ્યું છે અને એના અંદર જીનેટિકલી જ્યારે બોન મેરોમાંથી બનાવવાનું ચાલુ કરે હિમોગ્લોબિન તો આલ્ફા ચેન બનતી જ નથી. એના કારણે શું થશે કે ગામા ચેન એકલી બનીને આ હિમોગ્લોબિન બનાવશે. તો શું થાય છે તે HB Bart's gamma 4. આ જે છે HB ને શું કહેશે HB Bart's gamma 4. And it has super duper high affinity for oxygen. એની સુપર ડુપર હાઈ એફિનિટી છે એટલે ઓક્સિજન બાઇન્ડ થાય તો ઓક્સિજન છૂટો થાય જ નહીં, ડિટેચ જ નહીં થાય, એટલે બધા સેલને ઓક્સિજન મળે નહીં. About 100 times that of normal hemoglobin. નોર્મલ હિમોગ્લોબિન કરતા 100 ગણી એની એફિનિટી થઈ જાય છે બાઇન્ડ કરવાની. So, the tissues get no oxygen, એટલે ટિશ્યુનો ઓક્સિજન મળશે નહીં. resulting in severe hypoxia. અને જ્યારે ટિશ્યુનો ઓક્સિજન ના મળે તો એ કન્ડિશનને શું કહેશે? સિવિયર હાઇપોક્સિયા. Severe hypoxia leads to high output cardiac failure and massive hepatosplenomegaly. એના કારણે કાર્ડિયાક ફેલ્યોર થશે, સ્પ્લિનોમેગાલી, હિપેટોમેગાલી. બાળક ગર્ભની અંદર જ છે અને ઓક્સિજન પૂરતો મળતો નથી તો અંદર ગર્ભમાં જ બાળક મરી જશે. હાઇડ્રોપ્સિટાલિસ કેવી રીતે કહે છે જુઓ. Resulting in edema all over the body. ઓક્સિજન ના મળે એટલે એડીમા થઈ જાય, સ્વેલિંગ થઈ જાય, આખા બોડી અંદર ફૂલી જાય, પાણી ભર્યું હોય ને એમ બધે ફૂલી જાય બાળક. હાઇડ્રો શબ્દ રિલેટેડ ટુ ધ વોટર. સ્વેલિંગ થઈ જશે આખા બોડી. Called hydrops fetalis. એ કન્ડિશનને કહેવાશે ફિટસની અંદર વોટરનું કલેક્શન થઈ ગયું, આખું બોડી ફૂલી ગયું, એને કહેવાશે હાઇડ્રોપ્સ ફિટાલિસ. This condition is incompatible with life, and without treatment, the fetus usually dies in utero or કોમ્પિટેબલ નથી લાઈફ સાથે આ રીતનું. તો જો પ્રોપર ટ્રીટમેન્ટ કરવામાં નહીં આવે તો યુટ્રસની અંદર યુટ્રાઇન ફિટલ ડેથ થશે. યુટ્રસની અંદર ડેથ થાય ને IUFD કહેવાય, ઇન્ટ્રા યુટેરાઇન ફિટલ ડેથ. soon after birth. The initial symptoms of minor and moderate alpha thalassemia are due to anemia, which include pallor, shortness of breath, and easy fatigability. મેઇન સિમ્પટમ્સ કયા આવશે થેલેસેમિયાના? ડ્યુ ટુ આલ્ફા થેલેસેમિયા એક તો એનિમિયા ડેવલપ થશે, ઓક્સિજન સપ્લાય હિમોગ્લોબિન ઓછું થઈ ગયું એટલે પેલોર આવશે, આખા મોઢા પર શરીર પર બધે પેલ થઈ જશે, શ્વાસ લેવામાં તકલીફ પડશે, શોર્ટનેસ ઓફ ધ બ્રેથ, અને ઇઝીલી થાકી જશે. ઓક્સિજન નહીં હોય તો એટીપી નહીં બને એટલે ઇઝીલી થાકી જશે. There can also be skeletal deformities and hepatosplenomegaly. એક તો બોન ડિફોર્મિટી થશે, મેડ્યુલરી કેવિટી અંદર હિમોલાઇસિસ થાય છે, તેની ટિશ્યુ બધી બગાડશે, સ્પ્લિનોમેગાલી થશે, હિપેટોમેગાલી થશે. Diagnosis starts with a routine blood test that shows low hemoglobin levels, decreased mean corpuscular volume, or MCV, and low mean corpuscular hemoglobin, or બ્લડ ટેસ્ટની અંદર આપણે શું જોઈશું? જનરલી CBC કરાવીએ, કમ્પ્લીટ બ્લડ કાઉન્ટ, એમાં RBC, WBC, પ્લેટલેટ આ બધી વસ્તુ આવી જાય. તો બ્લડ ટેસ્ટમાં એક તો હિમોગ્લોબિન એનું ઘટેલું જોવા મળશે, બીજું મીન કોર્પસ્ક્યુલર વોલ્યુમ ઓફ હિમોગ્લોબિન, ધેટ ઇઝ MCV, મીન કોર્પસ્ક્યુલર હિમોગ્લોબિન. કોર્પસ્કલની અંદર જે હિમોગ્લોબિનનું એવરેજ પ્રમાણ જોઈએ એ ઓછું હશે. MCH. The peripheral blood smear shows microcytic, or small, and hypochromic, or pale, red blood cells. ડાયગ્નોસિસની અંદર જ્યારે પેરિફેરલ બ્લડ સ્મિયર બનાવીને એનો લેબ ઇન્વેસ્ટિગેશન માઇક્રોસ્કોપમાં જોઈશું તો આરબીસીની સાઇઝ 7.2 માઇક્રોનની જગ્યાએ એ 6.2 થઈ ગયા હોય, 6.3 થઈ ગયા હોય, 6 હોય, 5.9 હોય. સાઇઝ નોર્મલ કરતાં ઘટી જાય એને શું કહેશે? માઇક્રોસાઇટિક. અને એની અંદર હિમોગ્લોબિન એ ક્રોમોપ્રોટીન છે, કલરિંગ પ્રોટીન, પણ હિમ અને ગ્લોબિન બરાબર બનેલું નથી, ઓછું છે હિમોગ્લોબિન, એટલે એનો કલર છે એ પેલ થઈ જશે. એટલે કલર એટલે હાઇપોક્રોમ એટલે કલર, હાઇપો એટલે કલર ઓછો થઈ જાય, એને કહેવાય હાઇપોક્રોમિક, એટલે કે પેલ આરબીસી જોવા મળશે. એ સાઇઝ બી ઘટી જશે અને આરબીસી પેલ થઈ જશે. There are also target cells, which are small red blood cells that look like bullseyes due to scrunching up of excess cell membrane. એબનોર્મલ એબનોર્મલ આરબીસી પણ તમને જોવા મળશે, ટાર્ગેટ સેલ બની જશે. બરાબર. With moderate alpha thalassemia, there may be golf ball-like red blood cells. એમાં આલ્ફા થેલેસેમિયામાં આરબીસી છે ને એ ગોલ્ફ બોલ હોય ને, જે ગોલ્ફ આપણે મેચ રમે ગોલ્ફની, એનો જે બોલ હોય ને એ ટાઈપના આરબીસી અંદર પેરિફેરલ સ્મિયરમાં જોવા મળશે. આ જે દેખાય છે ને આ નોર્મલ આરબીસી છે બધા, અમુક આ જે દેખાય ને બાય કોન્કેવ નોર્મલ આરબીસી છે, પણ આ આરબીસી બગડેલા દેખાય છે. અમુક આરબીસીની સાઇઝ નાની છે, દેખો આ સાઇઝ નાની છે, decrease, that is microcytic.
આ જે છે એ બગડેલી મેમ્બ્રેનવાળા સેલ છે અને આ ગોલ્ફ બોલ લાઇક પણ આરબીસી જોવા મળે આલ્ફા થેલેસેમિયા. due to precipitated HBH molecules. HBH મોલિક્યુલ છે આલ્ફા થેલેસેમિયાની અંદર. Hemoglobin electrophoresis can be done to see which hemoglobin types are present. For example, HBH will be seen as an extra band ahead of HBA on electrophoresis. આનો એક ઇલેક્ટ્રોફોરેસિસનો ટેસ્ટ આવે છે જેમાં એ ટેસ્ટનું આપણે યાદ રાખવાની કંઈ જરૂર નથી પણ જનરલી આ HBH કેટલું છે, HBA કેટલું છે, HBF કેટલું છે, HBA2 કેટલું છે એના માટેના આ સાઇન છે બધી. Finally, the diagnosis is confirmed by genetic testing to look for hemoglobin gene mutations. ફાઇનલ ડાયગ્નોસિસ કરવા માટે જીનેટિક ટેસ્ટિંગ કરવા પડે જીન્સ એ જીન્સ બરાબર છે કે નહીં, એના જે ક્રોમોઝોમ છે એ બરાબર છે કે નહીં. This can also DNA ટેસ્ટ જેને કહેવાય. be done prenatally by testing fetal DNA obtained through either chorionic villus sampling or બાળક ગર્ભમાં હોય અને એને કોઈ કોમ્પ્લિકેશન છે કે નહીં એટલે ફિટલ ડીએનએ લેવા માટે એનું જે ગર્ભની અંદરથી આ ફ્લુઇડ છે લેવામાં amniocentesis. એમનિયોસેન્ટેસિસ કહેવાય એને. એમનિયોટિક ફ્લુઇડ છે એ ખેંચીને લેવામાં આવે અને પછી એની સ્ટડી કરવામાં આવે એને કહેવાય એમનિયોસેન્ટેસિસ. Usually, patients with mild thalassemia don't need treatment, while patients with severe thalassemia are treated with blood transfusions. માઇલ્ડ હોય થેલેસેમિયા તો કોઈ ટ્રીટમેન્ટની જરૂર નથી પણ સિવિયર હોય તો બ્લડ ટ્રાન્સફ્યુઝન કરવું જ પડે કારણ કે હિમોગ્લોબિન ઓછું ને આરબીસી મરવા માંડે એટલે વારે ઘડે બ્લડ ચડાવવું પડે અને કારણ કે ઓક્સિજન સપ્લાય બધા સેલ ટિશ્યુને મળવો જોઈએ એટલે ફ્રેશ બ્લડ તૈયાર આરબીસી વાળું બ્લડ એને આપવું પડે. To prevent iron overload, iron chelating agents can be given to trap some excess iron and sweep it away through feces or urine. અને બીજું શું થાય કે બહુ બધા આરબીસી તૂટે તો હિમોગ્લોબિન નીકળે. હિમ અને ગ્લોબિન. ગ્લોબિન એટલે પ્રોટીન, ગમે તેવું બગડેલું પ્રોટીન પણ બોડીના સેલ વાપરી કાઢશે એને તોડીને. પણ જે આયરન છે એ બ્લડમાં આયરનનો લોડ વધે તો આયરનનો લોડ વધે તો પાછી કોમ્પ્લિકેશન થાય તો એના માટે આયરન ચિલેટિંગ એજન્ટ આપવા પડે કે જે આયરનને ઓછું કરે અને આયરનને પકડીને ટ્રેપ કરી નાખે અને એને યુરિન વાટે અથવા તો સ્ટૂલ વાટે બહાર કાઢી નાખે. એક્સેસ આયરન જે છે એને શરીરમાંથી બહાર કાઢી નાખે. When diagnosed prenatally, HB Bart's hydrops fetalis can be treated with intrauterine transfusions and later followed up with bone marrow transplantation. જો એચબી બાર્ટ્સ હાઇડ્રોપ્સ ફિટાલિસ ડાયગ્નોસિસ થયું કે બાળક ગર્ભની અંદર જ આ તકલીફમાં છે તો ઇન્ટ્રાયુટરાઇન બ્લડ ટ્રાન્સફ્યુઝન કરવું પડે. યુટ્રસની અંદર આખું એનું બધું બ્લડ બદલવું પડે. એ બધી અઘરી પ્રોસિજર છે અને પછી જ્યારે એનો ડિલિવરી થઈને બહાર આવી જાય બાળક તો એનો બોન મેરો આખો બદલવો પડે કારણ કે એના બોન મેરોની અંદર જે સ્ટેમ સેલ છે જેની અંદરથી આ બને છે એ જ બગડી ગયેલા છે એટલે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટેશન કરવું પડે. આ બધી પ્રોસિજરો છે 10-15 લાખ 20 લાખ 22 લાખ એવી બધી મોંઘી પ્રોસિજરો હોય છે અને કોઈ ગેરંટી હોતી નથી કે એને સારું થશે કે નહીં. Alpha thalassemia is an autosomal recessive disorder caused by deletion of alpha globin genes on chromosome 16. Single gene defect results in a silent carrier state, which is asymptomatic. Two defective genes results in alpha thalassemia minor, which causes mild anemia. Three defective genes causes HBH disease, which causes severe anemia with hepatosplenomegaly. And four defective genes results in HB Bart's hydrops fetalis, which is incompatible with life, and without treatment, the fetus usually dies in utero or soon after birth. રીકેપ છે આલ્ફા થેલેસેમિયા. તો અહીંયા આપણું આ આલ્ફા થેલેસેમિયા કમ્પ્લીટ કરીએ છીએ આપણે. કોઈને કોઈ ક્વેરી ક્વેશ્ચન ડાઉટ શંકા હોય તો નીચે ચેટના ઓપ્શનની અંદર તમે લોકો લખી શકો છો. હું શેરિંગ કરવાનું બંધ કરું છું સ્ક્રીન શેર. નીચે ચેટનું ઓપ્શન છે. કોઈને કોઈ ક્વેશ્ચન હોય આપણી પાસે 5 મિનિટનો ટાઈમ છે. કોઈને કોઈ ક્વેશ્ચન હોય તો તમે નીચે ચેટિંગમાં લખી શકો છો કોઈ ક્વેરી હોય તો. ના હોય તો હું 1 મિનિટ રાહ જોઉં છું. કોઈને કોઈ ક્વેરી ના હોય તો આઈ વિલ ફિનિશ ધ લેક્ચર. કોઈને હોય ક્વેરી તો નીચે લખો. કોઈને કોઈ બી પ્રકારનું થેલેસેમિયા કે બ્લડ રિલેટેડ કે પેથોલોજી રિલેટેડ કોઈ બી પ્રોબ્લેમ હોય તો તમે નીચે ચેટની અંદર ટાઈપ કરો. કોઈને કોઈ ક્વેરી નથી? કોઈને કોઈ ક્વેશ્ચન? Okay, anyway, so I am finishing the lecture. So
પાછું 2 વાગે બી લેક્ચર છે આપણું, તો 2 વાગે પાછા મળીએ છીએ આપણે નવા ટોપિક સાથે.